ચબાડી સેમિકન્ડક્ટર સ્વાધ્યાયનો 14.3. અરે યાર, બધા દાખલા છે ને થિયરી આધારિત છે. તમે થિયરીઓ પરફેક્ટ વાંચી હોય ને તો બધા એમને એમ આવડે. હું ખોટી ક્યારની મહેનત કરી રહ્યો છું, પણ મને એમ કે થિયરીકલ જ્ઞાન ક્યાંક કાચું હોય, મારો દાખલો જતો રહેતો, એટલે હું ફરીથી ભણાઈ રહ્યો છું થિયરીકલ મોડ ઉપર. દાખલા ઓપ્શન જોવા જ નથી, પેલા પ્રશ્નમાં જ. કાર્બન, સિલિકોન અને જર્મેનિયમ દરેકને 4 વેલેન્સ ઇલેક્ટ્રોન હોય, ખબર છે? કાર્બનની બીજી કક્ષામાં હોય, સિલિકોનની ત્રીજી કક્ષામાં અને જર્મેનિયમની ચોથી કક્ષામાં. એક મિનિટ, તો આમાંથી ઇઝીલી કયા ઇલેક્ટ્રોન છટકી જાય એમ? જર્મેનિયમના, કેમ કે ચોથી કક્ષામાં હોય ને ત્યાંથી છટકવું ઇઝી છે. કાર્બનના બહુ ઇઝીલી ના છટકે, નજદીક હોય ને બીજી જ કક્ષામાં હોય. ખ્યાલ આવ્યો કે નહીં? અચ્છા, બીજી પણ એક માહિતી છે કે કાર્બનની બેન્ડ ગેપ એનર્જી આટલી હોય, 5.4. સિલિકોનની બેન્ડ ગેપ એનર્જી હોય 1.1, અને જર્મેનિયમની બેન્ડ ગેપ એનર્જી હોય 0.7. તો આ બેન્ડ ગેપ એનર્જી કાર્બનની સૌથી વધારે છે, એનાથી સહેજ ઓછી કોની છે? સિલિકોનની. અને એનાથી ઓછી કોની છે? જર્મેનિયમની. એટલે આમ તો જર્મેનિયમના ઇલેક્ટ્રોન જલ્દી છટકી જાય. હું જુઓ, ઓપ્શનમાં સી આવે, કાર્બન ઇઝ ગ્રેટર દેન સિલિકોન ઇઝ ગ્રેટર દેન જર્મેનિયમ. મેં આગળ પ્રશ્ન વાંચ્યો જ નહીં, તમે વાંચીને જ બેઠા હશો ને. આ વિધાન સત્ય જ સી. ચલો સ્ક્રીનશોટ લઈ લો, ઇસકા આવજો. ટાટા.